विद्यार्थी मित्रों, आज आपने यूनिट 3 नेचर गॉड्स गिफ्ट पार्ट 4 में एक्टिविटी स्पीकिंग डू इट योरसेल्फ विषे शीखवानुं छे, समझवानुं छे। नमस्कार, ई ज्ञान फैसिलिटेटर चैनल में आपनुं हार्दिक स्वागत छे। एक्टिविटी विभाग में आपणे समझीए। मेक ए फ्लावर स्क्रैप बुक। आपणे एक स्क्रैप बुक बनावानी छे। स्क्रैप बुक एटले संग्रह पोथी अने शानी बनावानी छे? फ्लावरनी एटले के फूलोनी एक संग्रह पोथी बनावानी छे। शिक्षक विद्यार्थीओ पासे विविध प्रकारना खरेला फूलो भेगा करावशे। तो विद्यार्थी मित्रों, तमारा शिक्षक तमने कहे त्यारे तमारे खरेला फूल तमारे भेगा करवाना छे। विद्यार्थीओने एक एक फूल कोई जूना पुस्तकना पानानी वच्चे साचवीने मूकवा कहेशे। एटले तमारा शिक्षक तमे जे खरेला फूलो लाव्या छे ते एक एक फूल छे ए जूना पुस्तकना पानानी वच्चे तमारे साचवीने मूकवाना छे। त्यारबाद पुस्तक बंद करावीने तेनी उपर बीजा 2-3 पुस्तको मुकावशे अने थोड़ा दिवसों सुधी राह जोवानुं कहेशे। एटले तमारा शिक्षक पछी तमने कहेशे कि ए पुस्तक बंद करी तेना उपर बीजा 2-3 पुस्तको मूको अने थोड़ा दिवस राह जुओ। त्यारबाद पुस्तकनी अंदर रहेला फूलोने काढीने स्क्रैप बुकनी अंदर ચોંટાડવા માટે કહેશે। હવે વિદ્યાર્થી મિત્રો, જે ફૂલ તમે પુસ્તકની અંદર મૂકીને બંધ કર્યું તેને તમારે બહાર કાઢવાનું છે અને સ્ક્રેપ બુકની અંદર લગાડવાના છે। દરેક ફૂલની નીચે તેનું નામ લખવાનું કહેશે। હવે તમે જે ફૂલના પાંદડા અથવા ફૂલ લગાડ્યા છે એ ફૂલની નીચે એનું નામ લખવાનું રહેશે। તો અહીંયા ચિત્રમાં તમે જોઈ શકો છો, તો આ પ્રમાણે તમારે એ ફૂલ તમારે એકઠા કરવાના છે અને સ્ક્રેપ બુકની અંદર લગાડવાના છે। તો કંઈક આ પ્રકારે સ્ક્રેપ બુક બનશે। એક પાનાની અંદર એક ફૂલ લગાડો અને એ નીચે એનો ફ્લાવરનું નામ લખવાનું છે। ત્યારબાદ નેમ 2 words in each petal which you see in a garden। 2 શબ્દો in each દરેક પેટલ પાંદડીમાં લખવાના છે। અહીંયા જે વિદ્યાર્થી મિત્રો ચિત્રમાં તમને દેખાય પાંદડી, એ પાંદડીમાં તમારે 2 શબ્દો લખવાના છે। કેવા? which you see in a garden, કે જે તમે બગીચામાં જોયેલા છે। બર્ડ્સ ઇન ઈચ પેટલ, અહીંયા પાંદડી આપેલ છે, ફૂલોની પાંદડી, એમાં તમારે દરેક વિશે 2 શબ્દો લખવાના છે। અહીંયા આપ્યું છે બર્ડ્સ, તો બર્ડ્સ વિશે 2 શબ્દો લખવાના છે, પણ યાદ રાખવાનું કે જે બગીચામાં જોવા મળતો હોય। તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો લખશો સ્પેરો, પેરોટ। તો પક્ષી કેવા જોવા મળે બગીચામાં? તો કે સ્પેરો અને પેરોટ। એ પ્રમાણે ટ્રીજ વૃક્ષો, અશોકા ટ્રી, નીમ ટ્રી। સામાન્ય રીતે આ વૃક્ષો આપણને બગીચામાં જોવા મળે છે। તમારા બગીચામાં જે વૃક્ષો તમને જોવા મળે તેના નામ તમે લખજો। ત્યારબાદ ઇન્સેક્ટ્સ જીવજંતુ, બટરફ્લાય, હની બીઝ। ત્યારબાદ ફ્લાવર્સ, રોઝ, મેરીગોલ્ડ। મેરીગોલ્ડ એટલે ગલગોટો। તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે અહીંયા બર્ડ્સ, ટ્રીઝ, ઇન્સેક્ટ્સ અને ફ્લાવર્સ 2 શબ્દો લખવાના હતા, એટલે કે એના સ્પેલિંગ લખવાના હતા કે જે તમે બગીચામાં જોયા હોય। અને અહીંયા જે આ પાંદડી છે, પેટલ છે, એમાં લખવાના। હવે વિદ્યાર્થી મિત્રો સ્પીકિંગ વિભાગ આપણે સમજીએ। સૂચના આપેલ છે રીડ ધ ડાયલોગ્સ। ડાયલોગ્સ એટલે સંવાદ, એકબીજા સાથે વાતચીત કરતા હોય એને સંવાદ કહેવાય। રીડ એટલે વાંચો, મેક પેર્સ જોડી બનાવો, એન્ડ ઇનેક્ટ ધેમ અને તેને ભજવો, અભિનય કરો। વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું તમને જે સંવાદ વાંચીને સમજાવું એ સંવાદ તમારે વાંચવાનો છે, સમજવાનો છે, પછી તમારે 2-2ની જોડીમાં આને અભિનય કરવાનો છે। કિરણ સેઝ હેલો પ્લાન્ટ, હાઉ આર યુ। કિરણ કહે છે નમસ્કાર
પ્લાન્ટ. અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્લાન્ટ એટલે કોની સાથે વાતચીત કરે છે? રોપા સાથે, હે ને? રોપ સાથે આ કિરણ છે એ વાત કરે છે, છોડ સાથે વાત કરે છે. એટલે કે નમસ્કાર છોડ, હાઉ આર યુ? તું કેમ છે? તો એક વિદ્યાર્થીએ શું બનવું પડશે? છોડ બનવું પડશે અને એકને કિરણ બનવું પડશે. પ્લાન્ટ સેઝ, અહીં કલ્પના છે એટલે પ્લાન્ટ છોડ કહે છે આઈ એમ ગુડ, હું મજામાં છું. આઈ નીડ યોર હેલ્પ, આઈ નીડ યોર હેલ્પ, મને તમારા મદદની જરૂર છે. કિરણ સેજ શ્યોર, આઈ એમ રેડી ટુ હેલ્પ યુ ડિયોર પ્લાન્ટ. શ્યોર, આઈ એમ રેડી ટુ હેલ્પ યુ ડિયોર પ્લાન્ટ. તો કિરણ કહે છે ચોક્કસ, આઈ એમ રેડી, હું તૈયાર છું તમારી મદદ માટે વહાલા છોડ. પ્લાન્ટ સેઝ, તો છોડ કહે છે વિલ યુ વોટર મી, શું તમે મને પાણી આપશો? વોટર મી, મને પાણી આપશો, પાણી પીવડાવશો? કિરણ સેઝ યસ આઈ વિલ, હા હું આપીશ. પ્લાન્ટ સેઝ થેન્ક યુ કિરણ, તો પ્લાન્ટ છોડ કહે છે તમારો આભાર કિરણ. કિરણ સેઝ યુ આર વેલકમ પ્લાન્ટ, કિરણ કહે છે તમારું સ્વાગત છે પ્લાન્ટ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે આ સંવાદને વાંચવાનો છે અને પછી તમારે એકબીજા સાથે એને શું કરવાનું છે? ઇનેક્ટ કરવાનો છે, ભજવવાનો છે. નંબર 2, રીના સેઝ ગુડ મોર્નિંગ, રીના કહે છે ગુડ મોર્નિંગ, શુભ સવાર. કૃતિ સેઝ ગુડ મોર્નિંગ, વોટ આર યુ ડુઈંગ? કૃતિ સેઝ ગુડ મોર્નિંગ, વોટ આર યુ ડુઈંગ? તો કૃતિ કહે છે શુભ સવાર, તું શું કરી રહી છે? રીના સેઝ આઈ એમ કલેક્ટિંગ flowers to make a garland. Rina says, I am collecting flowers to make a garland. રીના કહે છે કે હું એક ફૂલોની માળા બનાવવા માટે ફૂલો એકઠા કરી રહી છું. વિદ્યાર્થી મિત્રો ગાર્લેન્ડ એટલે ફૂલોની માળા, એ તમે ચિત્રમાં જોઈ શકો છો. આને શું કહેવામાં આવે છે? ગાર્લેન્ડ કહેવામાં આવે છે. કૃતિ સેઝ મે આઈ હેલ્પ યુ, શું હું તમારી મદદ કરું? રીના સેઝ શ્યોર, હા તો કરી શકે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે આ ડાયલોગને વાંચવાના છે અને ભજવવાના છે. ત્યારબાદ ડુ ઇટ યોર સેલ્ફ, તમારી જાતે કરો. સૂચના આપેલ છે પ્લાન્ટ એની મેડિસિનલ પ્લાન્ટ ઇન યોર સ્કૂલ કેમ્પસ, તમારા શાળાના મેદાનમાં કોઈ પણ એક મેડિસિનલ ઔષધીય છોડને વાવો. ઓબ્ઝર્વ ઇટ્સ ગ્રોથ એવરી મંથ એન્ડ discuss its benefits with your friends. Observe, અવલોકન કરો, its growth, તેના વિકાસનું દર મહિને, અને પછી ચર્ચા કરો ઇટ્સ બેનિફિટ્સ, કે તેનો લાભ શું છે વિથ યોર ફ્રેન્ડ, તમારા મિત્રો સાથે. તો વિદ્યાર્થી મિત્રો તમારે એક ઔષધીય છોડ તમારા મેદાનમાં વાવવાનો છે. વાવ્યા પછી તમારે એના વિકાસનું દર મહિને અવલોકન કરવાનું છે અને એના શું ફાયદા છે એનું તમારી ચર્ચા તમારા મિત્રો સાથે કરવાની છે. અને અહીંયા આપણે લખવાનું આ પ્રમાણે નેમ ઓફ ધ પ્લાન્ટ, તમે જે છોડ વાવો છો તેનું નામ. તો અહીંયા મેં એલોવેરા વિશે લખું છું. એલોવેરા છોડનું નામ છે, જે ઔષધીય પ્લાન્ટ છે. બેનિફિટ્સ, તેનો લાભ શું છે? Aloe vera is well known for its abundant beauty. એલોવેરા એટલે કે કુંવરપાઠું તે પોતાના
સૌંદર્ય અને પુષ્કળ સૌંદર્ય માટે જાણીતું છે. It helps to treat wrinkles, prevents from acne. તે કરચલીઓને સારું કરે છે અને ખીલને માટે રક્ષણ કરે છે. ખીલથી આપણને રક્ષણ કરે છે. It can help heal wounds and burns. ઘા અથવા દાઝી ગયા હોય તો એને સાદું કરવામાં મદદ કરી શકે છે. It can help support healthy blood sugar levels. અને તે આપણા જે બ્લડ સુગર લેવલ્સ આવે છે તેને સારી રીતે રાખી શકે છે. એના માટે એ સહાયક છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ઔષધીય પ્લાન્ટ તમારે લગાડવાનો વાવવાનું છે પહેલાં, પછી એનું તમારે અવલોકન કરીને એના બેનિફિટ્સ આ રીતે લખવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જે છોડ વાવ્યો છે એનું તમારે ગ્રોથ લખવાનું છે, વિકાસ. તમે જે દર મહિને અવલોકન કર્યું તેનું, અને અહીંયા તમારે લખવાનું છે ઇન મીટર્સની અંદર. અહીંયા નેમ ઓફ ધ મંથ્સ, મહિનાના નામ આપેલ છે, એ મહિના પ્રમાણે તમારે લખતા જવાનું છે. જેમ કે એલોવેરા તો જૂન 0.3, જુલાઈ 0.5, ઓગસ્ટ 0.8, સપ્ટેમ્બર 0.9, ઓક્ટોબર 0.10, નવેમ્બર 0.30, ડિસેમ્બર 0.30, જાન્યુઆરી 0.40, ફેબ્રુઆરી 0.80, માર્ચ 1, એપ્રિલ 1, મે 1. અહીંયા મેં અંદાજિત મીટર્સ લખેલા છે એલોવેરાના. તો તમે સારી રીતે અવલોકન કરીને તમે ચોક્કસ આંકડા અહીંયા લખજો. હવે વિદ્યાર્થી મિત્રો હંમેશની જેમ એ સ્ક્રીન પર તમને સ્પેલિંગ દેખાય છે, એ સ્પેલિંગ તમારા ચોપડાની અંદર નોટ કરી લો અને ચોક્કસ એનું તમારે તૈયાર કરવા પડશે. લખવા ખાતર લખવાના નથી, પણ એને યાદ કરવાના છે. તો હવે એક સ્પેલિંગ બોલતો જઈશ, તમે મારી સાથે બોલજો. MEAKE મેક બનાવવું. SCRAPBOOK સ્ક્રેપ બુક સંગ્રહ પોથી. PETAL પેટલ ફૂલની પાંદડી, પાંખડી. GARDEN ગાર્ડન બગીચું. INSECTS ઇન્સેક્ટ્સ જીવજંતુઓ. DIALOGUES ડાયલોગ્સ સંવાદો. ENACT ઇનેક્ટ અભિનય કરો, ભજવવું. PLANT પ્લાન્ટ છોડ, રોપ. COLLECT કલેક્ટ ભેગું કરવું, એકઠું કરવું. GARLAND ગાર્લેન્ડ ફૂલમાળા. MEDICINAL મેડિસિનલ ઔષધીય. OBSERVE ઓબ્ઝર્વ અવલોકન. BENEFIT બેનિફિટ ફાયદો, લાભ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે પણ સ્પેલિંગ બોલતા જાઓ અને યાદ કરજો. આશા રાખું કે આ વિડીયોમાં તમને સારો ખ્યાલ આવ્યો હશે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચેનલ પર પ્રથમવાર આવો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરજો. ધન્યવાદ.